previous session we are seeing about new product development. શું જોયું હતું તો કે એની નીડ્સ જોઈતી અને એના રીઝન્સ, ફેલિયર, ન્યૂ પ્રોડક્ટ કેવી રીતના ફેલ થાય એના રીઝન્સ જોયા હતા. નાવ વી આર સીંગ અબાઉટ ધીસ સેશન ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ સિસ્ટમ. ફર્સ્ટ ઓફ ઓલ, ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ સિસ્ટમ કેવી રીતે જનરેટ થાય, ઇન વિચ ફર્સ્ટ પોઈન્ટ ઇઝ આઈડિયા જનરેટિંગ. આપણે નવો કોઈ પ્રોડક્ટ લોન્ચ કરવી હોય તો એના માટે શું કરવું તો કે આઈડિયાને આપણે જનરેટ કરવું પડે, નવો આઈડિયા લઈ આવવો પડે ધ્યાન. ત્યારબાદ તો કે આઈડિયા સ્ક્રીનિંગ, પછી એને શું કરવું પડે તો કે એને આપણે સ્ક્રીનિંગ કરવું પડે, વિચારવું પડે કે આપણે આ રીતનું આપણે આ આઈડિયા આમ કરશું. ધેન ધ આઈડિયા ડેવલપમેન્ટ એન્ડ ટેસ્ટિંગ, એ આઈડિયાને આપણે શું કરવો પડશે તો કે ટેસ્ટ કરવો પડશે, ડેવલપ કરવો પડશે. ત્યારબાદ આપણે એને બિઝનેસ એનાલિસિસમાં લઈ આવશું એ આઈડિયાને અને બિઝનેસ એનાલિસિસ કરશું. ત્યારબાદ છે કે પ્રોડક્ટ ડેવલપમેન્ટ, તો કે કોઈ પ્રોડક્ટને આપણે શું કરશું તો કે ડેવલપમેન્ટ કરવાનું સ્ટાર્ટ કરશું. અને ધેન માર્કેટ ટેસ્ટિંગ, માર્કેટમાં એ વસ્તુ કેવી ચાલે છે એનું ટેસ્ટિંગ કરશું. અને ધેન લાસ્ટ ઇઝ અ કોમર્શિયલાઇઝેશન ઓફ ધ પ્રોડક્ટ, એનો આપણને રિઝલ્ટ શું મળે છે પ્રોડક્ટનું એ આપણે છેલ્લે લાસ્ટમાં જોઈશું. તો વોટ ઇઝ અ ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ પ્રોસેસ, આપણે પ્રોસેસ જોઈએ છીએ. First is a market follow different type of a new product development process, but there is a also standard procedure for new product development which any marketer can follow. ગમે એ માર્કેટરને એ વસ્તુ ફોલો કરવી પડે છે. After defining an idea, efforts are directed to concept formation and a market analysis. એના માટે તો કે માર્કેટને એનાલિસિસ કરવા માટે અને માર્કેટ ફોર્મેશન કરવા માટે આ ઇમ્પોર્ટન્ટ છે. Then the pre-test market and the market activities are undertaken. એટલે આપણે જોઈશું આપણે કેટલી એટલી એક્ટિવિટી આપણે માર્કેટ ટેકનમાં લઈશું. If the marketer gets the fruitful results at the end of test marketing, the product will be commercially launched. પછી ત્યારબાદ આપણે એ પ્રોડક્ટને શું કરશું તો કે લોન્ચ કરશું. Now first is the idea generating. This process of a new product developing begins with the generation of idea for new product. હવે કોઈ પણ નવી પ્રોડક્ટ આપણે લોન્ચ કરી તો એના માટે શું કરવાનું તો કે આઈડિયા જનરેટ કરવાનો. આઈડિયા મે બી સજેસ્ટેડ બાય વેરિયસ સોર્સિસ લાઇક એન્જિનિયર્સ. આઈડિયા કઈ ફ્લેવરમાં કઈ રીતે આપણને કામ આવે તો કે ફોર એન્જિનિયર્સ આવે, પછી કસ્ટમર્સના આવે, પછી સેલ્સ પર્સનલ, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ, ટોપ મેનેજમેન્ટ, કસ્ટમર સર્વિસ સેક્શન, કોમ્પિટિટર સર્વિસ analysis, external marketing and also consultants, researchers, middlemen, અલગ અલગ જગ્યાએ એડવર્ટાઇઝમેન્ટ એજન્સીસ, બધી જગ્યાએથી આપણને આઈડિયા ગોતવાના હોય, આઈડિયા જનરેટ કરવાના હોય છે. ધ્યાન તો જોઈએ આપણે તો કે આફ્ટર કલેક્શન ધ વેરિયસ આઈડિયા, આપણે બધા આઈડિયાને કલેક્ટ કરી નાખ્યા. ધેન ધ ફ્રોમ ધીઝ સોર્સિસ ધ મેનેજમેન્ટ મેક્સ અ પોલિસી ડિસિઝન. પછી આપણે શું કરવાનું તો કે બધાના આઈડિયા ભેગા કરી કયો આઈડિયા બેટર છે એના માટે આપણે શું કરશું તો કે પોલિસી બનાવશું. ધેન રિસર્ચ ધ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ સ્ટાર્ટ રિસર્ચ. પછી શું કરશે તો કે ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટ છે એ રિસર્ચ કરવાનું સ્ટાર્ટ કરશે. ધેન એઝ વી નો ઓલ ધ આઈડિયા આર નોટ પોટેન્શિયલ, બધા આઈડિયા છે એ લાગુ પડવાના નથી પણ છે. બટ માર્કેટર શુડ કલેક્ટ ધ રેકોર્ડ ઓલ ધોઝ આઈડિયાઝ. પણ એને માર્કેટરને કલેક્ટ તો બધા આઈડિયા કરવા જ પડે, કારણ કે તેના ઉપરથી જ ખ્યાલ આવે કે કોણ ફેલ છે અને કોણ પાસ આઉટ છે. ધેન ઇટ ઇઝ ધ રિક્વાયરમેન્ટ ફોર માર્કેટર ફોર સર્વાઈવલ. માર્કેટમાં ટકી રહેવા માટે આપણને બધા આઈડિયાની ખ્યાલ હોવો જરૂરી છે. એઝ પર એક્સપર્ટ બઝ, એલેન એન્ડ હેમિલ્ટન, એ ત્રણેય લોકોએ કહેવામાં આવ્યું છે કે ફ્રોમ ધ ટોટલ 58 ન્યૂ આઈડિયાઝ ઓનલી વન બીકમ સક્સેસફુલ, ધ અધર આર નોટ કન્સિડર એટ ધેટ ટાઈમ. એટલા આઈડિયા છે 58 ન્યૂ આઈડિયાઝ, એટલે કે 58 ન્યૂ આઈડિયાઝમાંથી પણ તો કોઈ એક જ આઈડિયા લેવામાં આવે છે, એ એક જ ટાઈમે. એટલે એમ કહે છે કે તો આપણે એનાલિસિસ કેટલાનું તો કે બીજા 57 છે જે આપણે લેવાના નહોતા એ બધાનું પણ આપણે એનાલિસિસ કરવું પડે છે. સેકન્ડ ઇઝ આઈડિયા સ્ક્રીનિંગ. વોટ ઇઝ આઈડિયા સ્ક્રીનિંગ? ઇન ધી સેકન્ડ સ્ટેજ ન્યૂ પ્રોડક્ટ ડેવલપમેન્ટ કલેક્ટેડ આઈડિયાઝ વેરીફાઈડ, એલિમિનેટ ધોઝ આઈડિયાઝ. એટલે એ આઈડિયાને શું કરવાનું કે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું, એલિમિનેટ કરવાનું, વિચ આર ઇનકન્સિસ્ટ વિથ ધ રિસ્પેક્ટ ઓફ ધ કંપનીઝ મેનેજમેન્ટ પોલિસી. કંપનીની મેનેજમેન્ટ પોલિસીને રાખવા માટે આપણે શું કરવું છે કે આઈડિયાનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું. પ્રોડક્ટ પોલિસી એન્ડ ઓબ્જેક્ટિવ્સ ઓફ ધ ફર્મ, ધ આઈડિયા વિચ હેવ ધ ફોલોવિંગ ફીચર્સ વિલ બી રિલેટેડ. હવે કઈ ફીચર્સ એને અફેક્ટ કરે છે એ આપણે જોઈએ. યુનિક પ્રોડક્ટ કેરેક્ટરિસ્ટિક, યુનિક ફીચર્સ એટલે અલગ અલગ પ્રોડક્ટના કેરેક્ટરિસ્ટિક હોય એ. ધેન યુનિક ફીચર્સ, અલગ ફીચર્સ હોય એ. લાર્જ પોટેન્શિયલ માર્કેટ, કેટલું આપણે પોટેન્શિયલ માર્કેટ કવર કરીએ એ. ઇમ્પ્રૂવ કંપનીઝ બ્રાન્ડ પ્રેસ્ટીજ ઇન ધ
માર્કેટ આપણે ગઈકાલે ગયા સેશનમાં જોયું હતું કે જે ટાટાનું આપણે જોયું હતું પ્રેસ્ટીજ કેવી રીતના છે, એવી રીતના કંપનીની પ્રેસ્ટીજ કેવી છે ને કઈ પ્રોડક્ટ ન્યૂ લોન્ચ કરે છે. ધેન there are various chances of the mistake by the marketers. એટલે માર્કેટમાં કેટલી બધી મિસ્ટેક કરવાના ચાન્સીસ હોય છે. ઇફ માર્કેટર સિલેક્ટ રોંગ આઈડિયા, અગર એને રોંગ આઈડિયા સિલેક્ટ કરી લીધો ધેર વિલ બી તે લોસ, તે સમજ હશે તો કે લોસમાં ફેરવાઈ જશે. ઇફ ધ માર્કેટર મિસ્ડ આઉટ ઓફ ગુડ આઈડિયા ધેર વિલ બી ઓપોર્ચ્યુનિટી લોસ, તેને કોઈ પણ પ્રકારનો લોસ જ થશે, એને કોઈ પણ પ્રકારની આગળ વધવાની તકો મળશે નહીં. ધેન થર્ડ ઇઝ આઈડિયા ડેવલપમેન્ટ એન્ડ testing. After marketers select a specific idea from the screening, the production will not be started directly. આઈડિયા ડેવલપમેન્ટ એન્ડ એનાલિસિસ કોઈ ડાયરેક્ટલી આપણે કોઈ પણ આઈડિયા આપણે સ્ટાર્ટ કરશું નહીં. There is a significant discussion required for the product development. There are various questions for still required answer. એટલે જેવા અમુક એવા વેરિયસ ક્વેશ્ચન છે કે જેના આપણે આન્સરની રિક્વાયરમેન્ટ છે, એના ઉપરથી આપણે ડિસાઇડ કરશું કે આપણે કોઈ પણ કંપનીની નવી પ્રોડક્ટ લોન્ચ કરશું કે નહીં કરીએ. હુ વિલ યુઝ ધીસ ન્યૂ પ્રોડક્ટ, હવે કયા લોકો આ પ્રોડક્ટને નવી પ્રોડક્ટને યુઝ કરશે. સેકન્ડ, વોટ આર ધ મેઇન બેનિફિટ ધીસ ન્યૂ પ્રોડક્ટ કમ્પેર ધ અધર કોમ્પિટિટર્સ. હવે બીજા કોમ્પિટિટર્સ પાસે પ્રોડક્ટ હોય, સેમ પ્રોડક્ટ આપણે લોન્ચ કરવાના હોય તો આપણી પાસેથી લઈએ અને કોમ્પિટિટર્સ પાસેથી લઈએ તો બે વચ્ચે શું ડિફરન્સ હશે કે એ લોકો આપણી પાસેથી નવી પ્રોડક્ટ ખરીદે. ઓન વોટ ઓકેશન્સ કે ઓન કયા રીઝન્સ ધ કન્ઝ્યુમર વિલ બાય ટુ ધ પ્રોડક્ટ, કયા રીઝનને કારણે કન્ઝ્યુમર આપણી પાસેથી પ્રોડક્ટ ખરીદશે, એ વસ્તુની એને રિક્વાયરમેન્ટ કેવી છે, નીડ કેવી છે, એના ઉપર ડિસાઇડ થાય. ફ્રોમ વેર ધ કન્ઝ્યુમર મે લાઇક ટુ બાય ધ પ્રોડક્ટ, બાયરને શું કામ એ વસ્તુ ખરીદવાનો આપણને ગમે, બાયરને શું કામ એ વસ્તુ ખરીદે, એને શું કામ એમ થાય કે હું આ વસ્તુ ખરીદું, તો આપણે એનું પેકેજિંગ ને એ બધું સારું દેખાડવાનું. એક્ઝિક્યુટિવ જજમેન્ટ એન્ડ ડિસિઝન મેકિંગ રિક્વાયરમેન્ટ ડેવલપમેન્ટ ઓફ ન્યૂ મોડેલ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રિલેવન્ટ ફેક્ટ નોટ અવેલેબલ વિથ ધ માર્કેટ. એટલે કોઈ પણ માર્કેટમાં એનું જજમેન્ટ કર્યા વગર કોઈ પણ વસ્તુ આપણે મૂકશું કે ન્યૂ પ્રોડક્ટ લોન્ચ કરશું નહીં. Then the various, after all preliminary tests is the idea of the fruitful potential, then proposed idea will be fertilized the relevant queries regarding select product design. એટલે કે પ્રોડક્ટ ડિઝાઇનને લઈને એક પ્રકારની ક્વેરી હશે કે કોઈ પણ પ્રકારની ક્વેશ્ચન હશે તો એ ક્વેશ્ચનને સોર્ટ આઉટ કરવામાં આવશે. ઓલ ધીસ ટેસ્ટ સજેશન વિલ બી હેલ્પ ધ માર્કેટર્સ મે ટેક રાઇટ ડિસિઝન. એને શું કરવાનું રહેશે તો કે એના સાચા ડિસિઝન લેવાના રહેશે. ધેન આફ્ટર અ સિલેક્ટિંગ કન્ઝ્યુમર વિલ બી ઇન્વાઇટેડ ટુ ગીવ ધેર કમેન્ટ્સ ઓન ધીસ ડિસિઝન. એ ડિસિઝન ઉપર કેવી તો કે રેગ્યુલર કમેન્ટ કરવાની રહેશે. ધેન ફોર્થ ઇઝ ધ બિઝનેસ એનાલિસિસ. વેન ધ પોટેન્શિયલ એન્ડ ધ પ્રોફિટેબલ આઈડિયાઝ ફાઇનલી સિલેક્ટેડ અ ફર્ધર બિઝનેસ એનાલિસિસ ઇઝ નેસેસરી. ફાઇનલ શું નેસેસરી આપણને જરૂરિયાત શેની પડી જાય છે તો કે એની સિલેક્ટ કરવાની. ધેન ધ ફોલોવિંગ ટાઈપ્સ ઓફ એનાલિસિસ આર રિક્વાયર્ડ ધીસ સ્ટેજ. કયા સ્ટેજમાં આપણે જરૂરિયાત છે જોઈએ. કન્ઝ્યુમર એક્સેપ્ટન્સ એન્ડ સેલ્સ ફોરકાસ્ટિંગ. કન્ઝ્યુમર એક્સેપ્ટન્સ કરવાનું અને ફોરકાસ્ટિંગ કરવાનું. શેનું તો કે સેલ્સનું. ધેન સ્ટ્રક્ચર એન્ડ માર્કેટ સેગમેન્ટ ફોર પ્રોડક્ટ. માર્કેટ સેગમેન્ટનું કે એનું પ્રોડક્ટનું સ્ટ્રક્ચર બનાવવાનું. ધેન કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ એન્ડ કોસ્ટ એનાલિસિસ. કેપિટલનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું અને કોસ્ટનું એનાલિસિસ કરવાનું કે ભાઈ આટલું આપણે વર્ક કરીને નવી પ્રોડક્ટ લોન્ચ કરીએ તો એના માટે કેટલી આપણને કોસ્ટ લાગે. ધેન પ્રોફિટેબિલિટી એનાલિસિસ ઓફ ધ પ્રોડક્ટ. આપણને એનાથી કેટલી વસ્તુ પ્રોડક્ટ આપણે નવી લોન્ચ કરીશું તો આપણને એનાથી કેટલી પ્રોફિટેબિલિટી મળશે કે આપણને કેવી પ્રોફિટેબિલિટી મળશે એ આપણે જોઈશું. ઇફ ઓલ ધ અબોવ એનાલિસિસ ગીવ પોટેન્શિયલ રિઝલ્ટ. જો આપણને બધી આ વસ્તુ કર્યા પછી પોટેન્શિયલ રિઝલ્ટ મળે તો આપણે નવી પ્રોડક્ટ લોન્ચ કરશું અને તો આપણે કહી શકશું કે આપણી નવી પ્રોડક્ટ છે એ સક્સેસ થશે. ધેન ધ પ્રોડ્યુસર્સ ફોર કન્વર્ટિંગ ધ ફિઝિકલ ફોર્મ વિલ બી સ્ટાર્ટેડ. તો આપણે એ પ્રોસિજર સ્ટાર્ટ કરશું શેનાથી તો કે આપણા ફિઝિકલ ફોર્મથી એ વસ્તુ કરવાની સ્ટાર્ટ કરશું. ઇન સબક્વન્સ સ્ટેજીસ ઓલ્સો બિઝનેસ એનાલિસિસ વિલ બી કન્સિડર્ડ. Thereafter it will be verified that everything is going to as per planning or not. જો એ બધું પ્લાનિંગ ઉપર આપણે ચાલુ કે ન ચાલવું એ આપણને બિઝનેસ એનાલિસિસ ઉપરથી ખ્યાલ આવશે. આપણે બિઝનેસ પર એનાલિસિસ કર્યું હશે અને એ વસ્તુમાં આપણને સક્સેસ મળશે તો જ આપણે નવી પ્રોડક્ટને છે લોન્ચ કરીશું, નહીંતર આપણે એ પ્રોડક્ટને લોન્ચ કરશું નહીં. ફિફ્થ ઇઝ અ પ્રોડક્ટ ડેવલપમેન્ટ.
ઇફ એન આઈડિયા ઇઝ સક્સેસફુલી પાસ્ડ ફ્રોમ ધ અબોવ સ્ટેજીસ, આપણે ચારે સ્ટેજીસના આઈડિયા જો પાસ્ડ આઉટ થઈ ગયા, ધેન ધ માર્કેટર ટેક ડિસિઝન ધ પ્રોડ્યુસ ધીસ આઈડિયા ઇન્ટુ ફિઝિકલ ફોર્મ. પછી આપણે એ પ્રોડક્ટના ફોર્મને શેમાં તો કે ફિઝિકલ ફોર્મમાં કન્વર્ટ કરશું. ઇન ધીસ સ્ટેજ એનાલિસિસ હેઝ ટુ બી ડન ટુ કન્વર્ટ ધ આઈડિયા ઇન્ટુ ફિઝિકલ ફોર્મ. ફાઇનલ ફિઝિકલ ફોર્મ. હવે કોઈ પણ પ્રોડક્ટ હોય આપણે એને ડેવલપ કરવાની છે, તો ચારે આઈડિયા આપણે સ્ટેજીસ છે એ પાર કરી લઈએ, પછી આપણને ફિઝિકલ ફોર્મમાં એટલે ફાઇનલી ફિઝિકલ ફોર્મમાં આપણે પ્રેક્ટિકલી કરવાનું સ્ટાર્ટ કરી દઈશું. બેઝડ ઓન ધ એનાલિસિસ ડિસિઝન કોમર્શિયલ પ્રોડક્શન ઇઝ ટેકન અંડર ધીસ સ્ટેજ. આ ચારેના જો આપણે સ્ટેજમાંથી પસાર થઈ ગયા તો પાંચમા સ્ટેજમાંથી પણ આપણે પસાર થઈ જઈશું. ફોલોવિંગ એનાલિસિસ વિલ બી ડન. હવે એના માટે અમુક એનાલિસિસ કરવામાં આવે છે કે જે કયા એનાલિસિસ છે, તો કે ફર્સ્ટ ઇઝ લેબોરેટરી પ્રોસેસ એન્ડ ડેવલપમેન્ટ પ્રોડક્ટ પ્રોસેસ. સેકન્ડ ઇઝ અ કન્ઝ્યુમર કમેન્ટ્સ ઓન પ્રોટોટાઇપ. થર્ડ ઇઝ અ બ્રાન્ડ નેમ એન્ડ પેકેજિંગ. એટલે કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની, લેબોરેટરીમાં આપણે કોઈ પણ પ્રકારના ટેસ્ટ કે એક્સપેરિમેન્ટ કરાવવાના હોય તો એ બધું કરાવી લેવાનું. એ ડન થઈ જાય પછી આપણે રિઝલ્ટનું ક્રાઇટેરિયા નક્કી કરવાનું કે હા સક્સેસફુલ છે કે અનસક્સેસફુલ છે. એન્ડ પુટ અ ટેકનિકલ ટેસ્ટિંગ. પછી એને શું કરવાનું કે ટેકનિકલ ટેસ્ટિંગ માટે મૂકવાના. ઇફ જો એ સક્સેસફુલ બને તો એનું આગળ બીજું કરવાનું રહેશે કે કન્ઝ્યુમર કમેન્ટ્સ એન્ડ પ્રોટોટાઇપ. કન્ઝ્યુમરના કમેન્ટ્સ કેવા રહે કે નેગેટિવ છે, પોઝિટિવ છે, અને સ્પેસિફિક સેગમેન્ટ ઓફ કન્ઝ્યુમર ટુ ગીવ ધેર વેલ્યુએબલ સજેશન, કે એના સજેશન કેવા છે, સારા છે, ખરાબ છે, કે એના ઉપરથી આપણને ડિસિઝન લેશે કે આપણે નવી પ્રોડક્ટ કઈ રીતે લોન્ચ કરીએ. એન્ડ થર્ડ ઇઝ અ બ્રાન્ડ નેમ એન્ડ પેકેજિંગ. આફ્ટર ટોકિંગ સજેશન્સ એફર્ટ ટુ મેક આઈડેન્ટિફાય અપ્રોપ્રિએટ નેમ ઓફ ધ પ્રોડક્ટ. એને સારું લાગે, સૂટ થાય અને પ્રોડક્ટને કન્ટિન્યુ રાખે એવું કંઈ આપણે નામ સજેસ્ટ કરવાનું. ધ નેમ શુડ બી રજિસ્ટર્ડ ફોર કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્ક. અને નામને શું કરવાનું આવતું કે રજિસ્ટર કરવાનું ટ્રેડમાર્ક અને કોપીરાઇટમાં. આફ્ટરવર્ડ ધ પેકેજિંગ ડિઝાઇન વિલ બી આઈડેન્ટિફાઈડ બેઝડ ઓન ધ કન્ઝ્યુમર પ્રેફરન્સીસ એન્ડ અટ્રેક્ટિવનેસ. એટલે એનું પેકેજિંગ કેવું કરવાનું હતું કે કન્ઝ્યુમરને અટ્રેક્ટ કરે અને કન્ઝ્યુમરના પ્રેફરન્સીસને ટેસ્ટને ગમે એવું આપણે પેકેજિંગ કરવાનું. ધેન ધ માર્કેટ ટેસ્ટિંગ. આફ્ટર સક્સેસફુલ ટેસ્ટિંગ ઓફ અ પ્રોડક્ટ પ્રોટોટાઇપ. આપણે એ બધું સક્સેસ થઈ જાય પ્રોડક્ટ પ્રોટોટાઇપ, ત્યારબાદ આપણે શું કરશું તો પ્રોડક્ટ વિલ બી પ્રોડ્યુસ ઓન ધ સેમ્પલ બેઝિસ. આપણે એને સેમ્પલ તરીકે માર્કેટમાં મૂકશું. ધીઝ સેમ્પલ્સ આર ઇન્ટ્રોડ્યુસ ઇન ધ ન્યૂ વોલ માર્કેટ ઓર ન્યૂ સેગમેન્ટ્સ. આ નવી વસ્તુ છે એ આખા નવા આ વોલ માર્કેટમાં શું કરશે તો કે સેગમેન્ટ કરશે. ધ બેઝિક ઓબ્જેક્ટિવ ઓફ ધ માર્કેટ ટેસ્ટિંગ ઇઝ અ નો કન્ઝ્યુમર પ્રેફરન્સીસ ટુવર્ડ્સ અ ન્યૂ પ્રોડક્ટ. આપણે કન્ઝ્યુમરને એમ સુધી પહોંચાડશું કેવી રીતના કે આ નવી પ્રોડક્ટ લોન્ચ થાય તો કે બાય એડવર્ટાઇઝિંગ દ્વારા કે કહીને આપણે એને પહોંચાડશું. સમટાઈમ્સ કન્ઝ્યુમર યુઝ ધ સેમ્પલ ઓનલી ધ ટ્રાયલ. ઘણી વખત કન્ઝ્યુમર શું કરે છે, આપણે પરફ્યુમને એવું લેવા જઈએ તો ત્યારે ટ્રાયલ માટે કરી અને પરફ્યુમ યુઝ કરી લે છે, એવું રીતના આમાં કહે છે. ધેન ધ લાઇક ઇટ દે વિલ બી પરચેઝ ધ સેમ પ્રોડક્ટ ફ્રિકવન્ટલી. ત્યારબાદ તે લોકો પરચેઝ સેમ તેને પ્રોડક્ટ એ કન્ટિન્યુ લેવાની સ્ટાર્ટ કરી દે છે. If the result test marking proves successful, the market will be take decision produce then the product commercial basis. હવે આપણે આમાં જોઈએ કે કઈ ઓબ્જેક્ટિવ્સ હોય ટેસ્ટ માર્કેટિંગમાં અફેક્ટ કરે. તો ફર્સ્ટ ઇઝ ફોરકાસ્ટિંગ ઓફ સેલ્સ વોલ્યુમ. એટલે કોઈ પણ વસ્તુનું આપણે સેલ્સ કરીએ એનું ફોરકાસ્ટિંગ કેટલું સામે મળે છે એના ઉપર આપણે ડિસાઇડ કરશે. ધેન ટુ ફ્રેમ રાઇટ માર્કેટિંગ સ્ટ્રેટેજી એન્ડ ડિસ્ટ્રીબ્યુશન એડવર્ટાઇઝિંગ એન્ડ પ્રાઇસિંગ. હવે આપણે એક ફ્રેમ બનાવવાની રહેશે, કેવી તો કે સાચી અને સારી એવી રાઇટ ફ્રેમ બનાવવાની માર્કેટ સ્ટ્રેટેજીની, કે એનું ડિસ્ટ્રીબ્યુશન કેવું છે, એનું એડવર્ટાઇઝમેન્ટ કેવું છે અને એનું પ્રાઇઝિંગ કેવું રાખ્યું છે. આપણે ડિસ્ટ્રીબ્યુશન આપણું ચેનલ સરસ હોય કે જગ્યાએ જ્યાં પહોંચાડવાનું હોય એ જગ્યાએ પહોંચાડે, બીજા ઘરે ન પહોંચાડે તો એ વસ્તુ આપણે માર્કેટમાં લોન્ચ કરીએ છે સક્સેસ છે. પ્લસ એડવર્ટાઇઝમેન્ટ કેવી હોવી જોઈએ તો કે લોકોને એટ્રેક્ટ કરે એવી એડવર્ટાઇઝમેન્ટ હોવી જોઈએ કે જેથી કરીને લોકો એ વસ્તુ ખરીદે. ધેન ધ પ્રાઇસિંગ. તો પ્રાઇસ કેવી રાખવાની તો ફાઇનાન્શિયલી બધા મિડલમેનને કે હાઈ ક્લાસ પીપલને કે લોઅર ક્લાસ પીપલને બધાને પહોંચી શકાય એવી પ્રાઇસ રાખવાની. ટુ ક્રિએટ એક્સાઇટમેન્ટ ઇન ધ માર્કેટ ફોર ન્યૂ પ્રોડક્ટ. હવે કોઈ પણ નવી પ્રોડક્ટ આપણે લોન્ચ કરતા હોય તો એના માટે કેવું હતું કે એક્સાઇટેડ થોડું ઘણું રહેવાનું. સાવ પહેલાં લઈને આપણે માર્કેટ કોઈ નવી પ્રોડક્ટ લોન્ચ કરીએ તો આપણે પોતાની પાસેથી આપણો રિસ્પોન્સ ન હોય નવી પ્રોડક્ટમાં તો આપણે એ વસ્તુ લોન્ચ કરી શકશું નહીં. ધેન કોમર્શિયલાઇઝેશન ઓફ ધ
પ્રોડક્ટ આફ્ટર સક્સેસફુલ રિઝલ્ટ ઓફ ટેસ્ટ માર્કેટિંગ. હવે આ ટેસ્ટ માર્કેટિંગનું આપણે સક્સેસફુલ રિઝલ્ટ મળી જાય આપણે માર્કેટ ટેસ્ટ કર્યા પછી, ધેન માર્કેટ કેન સ્ટાર્ટ અ પ્રોડક્શન ઓફ ન્યૂ પ્રોડક્ટ. પછી એ પ્રોડક્ટ એવી થઈ ગઈ તો કે રેડી થઈ જાય છે પ્રોડક્ટમાં, આપણે માર્કેટમાં મૂકવા માટે એ પ્રોડક્ટ નવી રેડી થઈ જાય છે. લોન્ચ ધ પ્રોડક્ટ ઓન કોમર્શિયલ બેઝિસ, એટલે કોમર્શિયલ બેઝિસ પર આપણે એને લોન્ચ કરવા માટે હવે તૈયાર છીએ. માર્કેટર હેઝ ટુ ફ્રેમ પ્રોપર સ્ટ્રેટેજી ફોર એડવર્ટાઇઝિંગ એન્ડ આઉટ ઓફ પ્રમોશનલ એક્ટિવિટીઝ વિથ ડિસ્ટ્રીબ્યુશન ચેનલ ફોર ધ સક્સેસફુલ લોન્ચિંગ. હવે આપણને ખબર છે કે વસ્તુ લોન્ચ થશે એટલે કેવી રીતના એનો રિસ્પોન્સ સક્સેસફુલી જ મળશે. ઇફ માર્કેટર ઇઝ ઇનકેપેબલ ઓફ લોન્ચિંગ ધ પ્રોડક્ટ in what the target market, then it is a better launch the product of small segment. પહેલાં આપણે કોઈ પણ વસ્તુ લોન્ચ કરીએ, નવી પ્રોડક્ટ લોન્ચ કરીએ, નગરીમાં આપણે ઇનેવિટેબલ થયા કે ફેલ થયા તો આપણે શું કરવાનું, તો કે એ પ્રોડક્ટને નાના પ્રમાણમાં પહેલાં સ્ટાર્ટ કરવાની. ધેન તે ગ્રેજ્યુઅલી લોન્ચ અ પ્રોડક્ટ ઇન ધ હોલ માર્કેટ, પછી તેને હોલ માર્કેટ એટલે આખા માર્કેટમાં મૂકવાની. અધરવાઇઝ ઇટ ક્રિએટિવ નેગેટિવ ઇમેજ ઇન ધ માર્કેટ. એ તમારી ઇમેજ કેવી ક્રિએટ કરશે, તો કે નેગેટિવ માર્કેટમાં. આફ્ટર કોમર્શિયલાઇઝેશન ઓફ ન્યૂ પ્રોડક્ટ ઇફ લાઈફ સાયકલ ઓફ ધ પ્રોડક્ટ વિલ બી સ્ટાર્ટ. એટલે અગર આપણે કોમર્શિયલાઇઝેશન ઓફ પ્રોડક્ટ કરીએ, આપણે ન્યૂ પ્રોડક્ટ છે માર્કેટમાં મૂકવા માટે રેડી થઈ જાય પછી શું સ્ટાર્ટ થશે, તો કે લાઈફ સાયકલ પ્રોડક્ટની સ્ટાર્ટ થઈ જશે. કે નવી પ્રોડક્ટ લાવી ત્યાંથી લઈને છેલ્લા સુધી કે આઈડિયા જનરેટ કર્યો, પછી સ્ક્રીનિંગ કર્યું, પછી આ આઈડિયા ડેવલપમેન્ટને ટેસ્ટ કર્યું, પછી બિઝનેસ એનાલિસ કર્યું, પછી પ્રોડક્ટ ડેવલપમેન્ટ માટે મૂકી, પછી એને માર્કેટમાં ટેસ્ટ કર્યું, ને આફ્ટર છેલ્લે કર્યું હતું કે કોમર્શિયલાઇઝેશન પ્રોડક્ટનું કરી અને એને લાઈફ સાયકલમાં બનાવ્યું. થેન્ક યુ વેરી મચ. તો ધીસ ઇઝ અ ન્યૂ પ્રોડક્ટ ઓફ ડેવલપમેન્ટ પ્રોસેસ.